नमस्ते विद्यार्थियों, श्रेणी ने श्रेणी में चैप्टर 9 में विद्यार्थियों स्वागत है तमारू। विद्यार्थियों आज आप समगुणोत्तर श्रेणी ना बाकी रहेला प्रश्नों और एक विशिष्ट श्रेणी अभ्यास करवाना है, जेमा आप बाकी रहेला प्रश्नों 9.3 17 प्रश्न के समगुणोत्तर श्रेणी चौथु दसमु और सोलमु पद अनुक्रमे एक्स वाय झेड हो तो साबित करवा कही है कि एक्स वाय झेड ए समगुणोत्तर श्रेणी में है। यस, ईजी है पद। पहला तो आप लेशू विद्यार्थी आ स्टेटमेंट ने कि समगुणोत्तर श्रेणी चौथा दसमा ने सोल, यस समगुणोत्तर श्रेणी में चौथू एटले टी 4, दसमु एटले टी 10, सोलमु एटले टी 16 अनुक्रम आप एक्स वाय झेड। विद्यार्थी चौथु पद एटले शू खबर? ए आर रेस टू 4-1, समीकरण नंबर 1, ईजी छे। नेक्स्ट दसमु पद एटले ए आर रेस टू 10-1 एटले ए आर रेस टू 9, सेम। सोळमु पद ए आर रेस टू 16-1 एटले ए आर रेस टू 15, आ रीते। विद्यार्थियों त्रण पदों आपेला छे, आपणे साबित करवानुं छे के एक्स वाय झेड समगुणोत्तर श्रेणी में छे। विद्यार्थी समगुणोत्तर श्रेणी मतलब शुं थयो खबर? आमां वाय भाग्या एक्स, झेड भाग्या एक्स, झेड भाग्या वाय, आवुं मारे साबित करवानुं थाय। इन शोर्ट वाय स्क्वेर बराबर एक्स झेड, ए आपणे लखीए छे अहींया के साबित करवुं छे के एक्स वाय झेड शू छे? यस, समगुणोत्तर श्रेणी में छे। एटले के विद्यार्थी मैं आने आवी रीते बताई दईश, वाय बाय एक्स, झेड बाय वाय, वाय स्क्वेर बराबर एक्स झेड, आ वाय स्क्वेर बराबर एक्स झेड में आवशे। आ जे विद्यार्थी वाय स्क्वेर बराबर एक्स झेड आपणे साबित करशू, एटला माटे मैं अहींया स्क्वेर करूँ छूँ। एटले समीकरण 2 परथी हवे आपणे विद्यार्थीओ स्टार्ट करशू। यस, समीकरण 2 परथी शू छे? वाय बराबर ए आर नी 9 पावर, एने आपणे स्क्वेर करी दईशू, एटले ए आर नी 9 पावर नो वर्ग, एटले आवी गयो आंसर। लो वाय स्क्वेर आ ए स्क्वेर एनी 9^18 पावर आर नी। आपणे विद्यार्थी आ बिलाववानुं छे एक्स गुणिया झेड, एक्स छे केटलुं खबर? ए आर नो घन, एटले अहींथी तमे लई शकशो ए गुणिया ए आर नो घन अने आरना आवशे 15 पावर, जे आनी साथे जॉइंट थई जशे। एटले आपणे आने खाली अरेन्ज करी नाखीए, ए आर नो घन गुणिया ए आर नी 15 घात, जे उकेल विद्यार्थी मित्रों आवी गयो। ए आर नो घन छे आयरन एक्स, अने अहींये आ छे तमारुं झेड ए आर नी 15 घात। क्यांथी लाव्या? समीकरण नंबर 1 तथा 3 परथी। अने आ ज उकेल विद्यार्थीओ आपणे अहींये साबित चे करवाना हता, 9.3 એ આપણો ઉકેલ આવી ગયો। ચલો વિદ્યાર્થીઓ આગળ વધું છું નેક્સ્ટ પ્રશ્ન તરફ। પ્રશ્ન નંબર 18 જે પણ એક્ઝામ ઓરિયન્ટેડ એક મોસ્ટ આઈએમપી સમની લિસ્ટમાં આપણે એને વિદ્યાર્થીઓ જોશું। ક્વેશ્ચન નંબર 18, એન પદો સુધી સરવાળો કરવા કીધો છે। ક્વેશ્ચન 18 એસએન કીધું છે તમને સરવાળો, 8888, 8888 ક્યાં સુધી? એન પદો સુધી। અને વિદ્યાર્થી મિત્રો આપણે આને એન પદો સુધી લઈ જશું એટલે આપણો ઉકેલ આપી જશે। સેમ આ રીતનું એક ઉદાહરણ મેં તમને સમજાવ્યું હતું લાસ્ટ પાર્ટમાં। યસ, પહેલાં આપણે 8 કોમન લઈ લઈશું, એટલે 1, 11, 111, 1111 એન પદો સુધી જશે। નેક્સ્ટ સ્ટેપ વિદ્યાર્થીઓ કરેક્ટ વિચાર્યું તમે, 9×9 = 9, 99, 999, 9999,
प्लस एन पदों आ रीते तमे विद्यार्थीओने जोई शकशो अने कन्वर्ट करशुं आपणे सम गुणोत्तर श्रेणीमां। बहु ईजी छे विद्यार्थीओ, एटले आवशे तमने 8/9। અહીંયા આપણે લખશું 10 - 1, નેક્સ્ટ 10² - 1, 10³ - 1, આવું ચાલ્યા જ કરશે ક્યાં સુધી, જ્યાં સુધી એન પદો આપણા પૂરા નહીં થઈ જાય। આમાં 10 બધાને એકસાથે કરી દઈએ એટલે વિદ્યાર્થી આવશે 10 + 10² 10³ 10^4 પ્લસ ડેસ એમ પદો સુધી, આ તમને બતાવી દેશે એક, બાકી રહેશે -1। એ આ રીતે 12 - 1 આપણે કોમન લઈ લઈશું વિદ્યાર્થી, આ -1 - 1 - 1 એટલે એ 1 + 1 + 1 + 1 + ક્યાં સુધી, એન પદો સુધી, અને બાકીનું એઝ ઇટ ઇઝ આવી જવાનું એન। અને અહીંયા વિદ્યાર્થીઓ આપણે આને જોશું, એ તો સમ ગુણોત્તર શ્રેણી છે આખું, યસ આ રીતે લખશું સમ ગુણોત્તર શ્રેણીમાં એ છે પ્રથમ પદ 10, આર છે રેશિયો T2/T1। વિદ્યાર્થીઓ આર ફરજિયાત બનાવવાનું હા કે, એટલે 10² / 10, અને એ તો શું છે મોર દેન 1, એટલા માટે તમે એને કહી શકશો SN એ R^(n-1) / R^(n), આ સૂત્ર વિદ્યાર્થીઓ આપણે અહીંયા લગાવશું અને આ જેવું છે તેવું જ રહેશે એન, એટલે આપણો ઉકેલ આવી જશે 8/9 10^(n⁻¹⁰ - 10⁻¹⁰ અને આ રહેશે વિદ્યાર્થીઓ એન 1 1 1 1 ક્યાં સુધી, એન સુધી। ઇન શોર્ટ તમારો ઉકેલ આવી જશે 8/9 આવશે 10/9 10^(n-1) -1 અને અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો આ જે પ્રશ્ન છે અહીંયા સુધીના આપણો આવી જાય સમાન। ચાલો વિદ્યાર્થીઓ આ આન્સર આ રીતે પણ લખી શકાય, તમે ગુણી કાઢશો તો 80/99 - 81 અને આ રહેશે 10^(n⁻¹⁰ - 1 અને આને બી ગુણી કાઢશો તો 8n/9 એટલે તમે આ રીતે લખશો તો પણ ચાલે અને આટલું લખશો તો બી ચાલે, અહીંયા વિદ્યાર્થીઓ આપણે આ પ્રશ્નને પૂરો કરશો। તો નેક્સ્ટ વિદ્યાર્થી આવે છે પ્રશ્ન નંબર 19, શ્રેણીઓ 2, 4, 8, 16, 32 અને 128, 32, 8, 2½ ના સંગત પદો ના ગુણાકારનો સરવાળો। વિદ્યાર્થીઓ આ શબ્દ પર ગૌર કરજો જરા, સંગત પદો એટલે આની સાથે આપણે આને લેશું ગુણાકાર અને સરવાળો, એટલે આપણો વિદ્યાર્થીઓ આવશે સંગત પદો ના ગુણાકાર નો સરવાળો, જે વિદ્યાર્થીઓ આ રીતે રહેશે, તમે પહેલું જોશો તો 2 - 128 + 4 - 32 + 8 + 8 + 16 - 2 + 32½। વિદ્યાર્થીઓ આમાં તમે સિમ્પલ કેલ્ક્યુલેટરથી બી ગણી શકો પણ આપણે નથી ગણવાના, આપણે આને આ રીતે ગણશું। જો તમે આને ધ્યાન આપશો તો આ ટોટલ થશે તમારો અહીંયા 16, એટલે ટોટલ આ થશે 128 × 2, યસ 256, 256, 8² = 16, વધીએ 2² - 4 = 5, 2² = 2 પ્લસ આવશે 32² 4² = 8, 4³ = 12। નેક્સ્ટ 8² = 64, 16² = 32 અને આ 16। વિદ્યાર્થીઓ તમે આને આ રીતે પણ લઈ શકો છો, પહેલાં 16 લખી દઈએ પછી 32 પછી 64 પછી 128 ને 256, એકચ્યુઅલી આ છે 2^4, નેક્સ્ટ 2^5, 2^6, 2^7, 2^8 અને એમાંથી વિદ્યાર્થીઓ તમે કોમન લઈ લો 2^4, તો અહીંયા આવશે 1, 2^1, 2^2, 2^3 અને 2^4, આ મળી જશે આપણા માટે વિદ્યાર્થીઓ સમ ગુણોત્તર શ્રેણી, યસ કઈ શ્રેણી સમ ગુણોત્તર, જેને તમે આ રીતે જોઈ શકશો એકદમ ઇઝીલી પદોમાં। તો 2^4 મેં જરા પાછું લખી લેમ છું 1 2²
टू नो घन ने टू नी फोर घन आने आप एड कर गणी सकी आपने गणसु विद्यार्थी आ रीते समगुणोत्तर श्रेणी में ए छे वन आर छे रेशियो टी टू भाग्य टी वन टू भाग्य वन एटले मोर देन वन अने एना परथी एसएन लागशे विद्यार्थी ए आर इज टू एन माइनस वन आर माइनस वन आपणे एक्जेक्टली जीपी सीरीज समगुणोत्तर श्रेणीनो ज उपयोग करवानो एटले ए छे केटला सोळ केटला पदों छे एक बे त्रण चार पांच पदों यस एटले अहीं आवी जशे वन बेनी पांच घात ओछा एक અને અહીંયા બે માઇનસ એક બરાબર ને એટલે આવી જશે સોળ અહીંયા બત્રીસ ઓછા એક ભાગ્યા એક એટલે સોળ ગુણ્યા એકત્રીસ અને હવે આને વિદ્યાર્થીઓ તમે ગુણી કાઢો એટલે ઉકેલ આવી જાય આ ઝીરો એક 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 ત્રણ એક ત્રણ છ એક છ અને છ તારી અઢાર છ નવ અને ચાર વિદ્યાર્થી ફોર નાઇન્ટી સિક્સ આ તમારો ટોટલ અનુબદ્ધ જે સંગત સંખ્યા છે એનો ગુણાકાર વિદ્યાર્થી આપને મળ્યો चलो विद्यार्थी 1900 प्रश्न पूरा थाय छे स्वाध्यायनो हवे बोर्डना नियम प्रमाणे 20 थी लईने 32 प्रश्नों विद्यार्थी बधा कैंसल छे आपणा सिलेबसमां नथी एटले मैं अहीं समजावतो नथी एटले हवे विद्यार्थी हूँ जईश आपणो नवो स्वाध्याय 9.4 पर चलो विद्यार्थी हवे आपणे जशुं एक विशिष्ट प्रकारनी श्रेणीना सरवाळा तरफ जेमां समांतर श्रेणी होई शके का तो समगुणोत्तर होई शके का तो बंने पण होई शके એ વિશિષ્ટ પ્રકારની શ્રેણીમાં વિદ્યાર્થી 9.4 આપણો પહેલો પ્રશ્ન સરવાળો કરવા કીધો છે એન પદો સુધીનો જેમાં આ રીતના પ્રશ્નો છે 1 × 2, 2 × 3, 3 × 4, 4 × 5 તમારે વિદ્યાર્થી મિત્રો આ પહેલું પદ લઈ લેવાનું પહેલું પદ અને એને જ આપણે ગણવાનું આ રીતે 1, 2, 3, 4નું અંતિમ પદ આપણે ગણી કાઢવાનો વિદ્યાર્થીઓ ટી એનથી એ એન માઇનસ વન ડી એ છે વન ડી છે ટુ માઇનસ વન એટલે વન જ થશે વિદ્યાર્થીઓ એન આવશે સેમ એઝ હવે મેં તમને આ જોવા માટે કહી દઈશ ટુ થ્રી ફોરનું અંતિમ પદ ટુ ફોર ટુ પછી થ્રી છે સોરી પછી ફોર ફાઈવનું અંતિમ પદ આ જ રીતે જોશું પછી આપણે દાખલાને જોશું અલગ રીતથી તો ટી એન એ પ્લસ એન માઇનસ વન ડી ટુ ડી કેટલું થશે થ્રી માઇનસ વન એટલે વન જ થવાનું એટલે વિદ્યાર્થીઓ આવી જશે એન પ્લસ વન હવે આ આખા પદો એસએન આ અંતિમ પદ સુધી જાય છે હવે એક ગુણ્યા બે બે ગુણ્યા ત્રણ ત્રણ ગુણ્યા ચાર કા સુધી જાય છે એન ગુણ્યા એન પ્લસ વન આ પદ એને ધ્યાનમાં રાખીને જ વિદ્યાર્થીઓ અહીંયા તમારે એક ટર્મ બનાવવાની છે જેને કહેવાય સિગ્મા સિગ્મામાં મૂકી દેશું એન એન પ્લસ વન અને એનની જગ્યાએ વિદ્યાર્થીઓ તમારે લખવાનું આર આર પ્લસ વન આ જ એક વિશિષ્ટ પ્રકારની શ્રેણી છે આર બરાબર વનથી લઈને એન અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને હું ચાર નવા સૂત્ર બતાવવાનો છું જે તમારે યાદ રાખવાના છે યસ ચાર સૂત્રો તેમાં પહેલું સૂત્ર સિગ્મા વન બીજું સિગ્મા આર ત્રીજું સિગ્મા આર સ્ક્વેર અને ચોથું સિગ્મા આરનો ઘન આ ચાર વિશેષ શ્રેણી અહીંયા ઉપયોગ થશે એટલા માટે મેં તમને અહીં બતાવું છું સિગ્મા વન થશે આર રનિંગ ફ્રોમ વન ટુ એન વન ટુ એન વન ટુ એન અને વન ટુ એન વન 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 એન સુધી એડ કરશો એટલે એન જ થશે આ તો આ આવશે સિગ્મા આર આનો મતલબ વિદ્યાર્થી આવો થયો એક વત્તા એક વત્તા એક વત્તા કેટલી વખત એન વખત સિગ્મા આરનો મતલબ થશે એન એન પ્લસ વન બાય ટુ ઇટ મીન્સ પ્રાકૃતિક સંખ્યા વન પ્લસ ટુ પ્લસ થ્રી પ્લસ એન જે આપણે જોઈ ગયા હતા દસમા ધોરણમાં સિગ્મા આર સ્ક્વેર છે એન એન પ્લસ વન ટુ એન પ્લસ વન બાય સિક્સ એને તમે આ રીતે બી જોઈ શકશો વન સ્ક્વેર ટુ સ્ક્વેર થ્રી સ્ક્વેર એન સ્ક્વેર અને સિગ્મા આર્ગન એટલે વિદ્યાર્થીઓ એ એન સ્ક્વેર એન પ્લસ વન હોલ સ્ક્વેર ભાગ્યા ચાર અથવા એનો મતલબ આ બી થયો વન ક્યુબ ટુ ક્યુબ થ્રી ક્યુબથી ફોર ક્યુબથી એન ક્યુબ આનો મિનિંગ થયો
એ આપણે અહીંયા મૂકવાના છે. એટલે વિદ્યાર્થી હવે આવશે તમારું સિગ્મા આર સ્ક્વેર અને આર આર રનિંગ વન ટુ એન. આ ફક્ત ચાર સૂત્રો તમારે વિદ્યાર્થી મિત્રો મોડે રાખવાના છે. એટલે પહેલું આવશે તમારું સિગ્મા આર સ્ક્વેર, બીજું આવશે સિગ્મા આર આર રનિંગ વન ટુ એન, આર રનિંગ વન ટુ એન. હવે સિગ્મા આર સ્ક્વેર બતાવી દેવું તે યસ કેટલું છે, એન એન પ્લસ વન ટુ એન પ્લસ વન બાય સિક્સ, અને અહીંયા રહેશે એન એન પ્લસ વન બાય ટુ. બસ આને વિદ્યાર્થી સિમ્પ્લિફિકેશન આપશો એટલે આપણો ઉકેલ આવશે, કોમન નીકળશે એન એન પ્લસ વન બાય ટુ કોમન, બાકી રહી જશે ટુ એન પ્લસ વન ભાગ્યા ત્રણ, અને અહીંયા વિદ્યાર્થીઓ ફક્ત રહેશે વન, એટલે ટોટલ આવી જશે એન એન પ્લસ વન બાય ટુ, અહીંયા રહેશે ટુ એન પ્લસ વન પ્લસ થ્રી બાય થ્રી. એટલે એક ફાઇનલ ઉકેલ જોવા મળશે એન એન પ્લસ વન ટુ એન પ્લસ ફોર ભાગ્યા બે ગુણ્યા ત્રણ, અને અહીંથી વિદ્યાર્થી મિત્રો તમે બે કોમન લઈ શકો. એટલે જોવા મળશે ફક્ત એન એન પ્લસ વન ટુ કોમન એન પ્લસ ટુ ભાગ્યા ટુ ઇન્ટુ થ્રી, આ ટુ અને ટુ કેન્સલ, અને આટલો ઉકેલ વિદ્યાર્થી મિત્રો તમને આપ્યો છે પાઠ્યપુસ્તકમાં ભાગ્યા ત્રણ. આખો ઉકેલ વિદ્યાર્થીઓ આપણો પહેલો પ્રશ્નનો અંતિમ પડાવમાં આપણે જોયો. જો નેક્સ્ટ વિદ્યાર્થીઓ પ્રશ્ન એક પછી પ્રશ્ન બે કેન્સલ છે આપણા સિલેબસમાં, એટલે મેં ત્રણથી ચાલુ કર્યું છે. આમાં પણ આ જ રીતે જશું, આ થ્રી ફાઈવ સેવનને વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું અંતિમ પદ સુધી, એટલે ત્રણ પાંચ સાતનું અંતિમ પદ ટીએનથી દેખાડશે આ એ પ્લસ એન માઇનસ વનની, જેમાં એ છે વિદ્યાર્થીઓ ત્રણ, ડી છે ફાઈવ માઇનસ થ્રી ટુ, એટલે થ્રી પ્લસ ટુ એન માઇનસ ટુ, ઇન શોર્ટ આવશે ટુ એન પ્લસ વન. સેમ સિરીઝ તમે વિદ્યાર્થીઓ અહીંથી પકડજો, વન સ્ક્વેર ટુ સ્ક્વેર થ્રી સ્ક્વેર, એમાં ખાલી અંદરનો નંબર લેવાનો, વન ટુ થ્રી ડેશ ડેશનું અંતિમ પદ ટીએનથી જ ઉકેલાશે એ પ્લસ એન માઇનસ વન ડી, જે આવશે વન ફક્ત એન. અને વિદ્યાર્થીઓ આખી સિરીઝ તમારી હવે બનશે એસએનની આ રીતે, સિગ્મા આર રનિંગ વન ટુ એન, આનું અંતિમ પદ બનશે ટુ આર પ્લસ વન, આ બનશે આર, અને એના ઉપર જે સ્ક્વેર દેખાય છે ને એ અહીંયા મૂકી દઈશું આપણે. ટેલી કરી શકો, આર બાય વન મૂકો એટલે તમને ત્રણ અને વનનો વર્ગ મળશે, એ જ રીતે ટુ એ જ રીતે થ્રી. અને હવે વિદ્યાર્થીઓ આને ઉકેલી કાઢશું, એટલે આવશે ટુ આરનો ઘન આરનો સ્ક્વેર, એટલે ટુ સિગ્મા આર ઘન સિગ્મા આર સ્ક્વેર આર રનિંગ ફ્રોમ વન ટુ એન. આ બંને સૂત્રો તે લખ્યા જ છે, તે અમે રાખ્યા જ છે, બસ એની કિંમત મૂકી દેવું, જે આવશે એન સ્ક્વેર એન પ્લસ વન હોલ સ્ક્વેર ભાગ્યા ચાર, એન એન પ્લસ વન ટુ એન પ્લસ વન બાય સિક્સ. હવે વિદ્યાર્થીઓ તમારે કોમન કાઢવા પડે આમાંથી, યસ આ કેન્સલ ટુ ટુ ઝ કોમન દેખાશે તમને, તો એન એન પ્લસ વન બાય ટુ કોમન, યસ એન એન પ્લસ વન બાય ટુ એન એન પ્લસ વન બાય ટુ, અહીંયા રહી જશે એન એન પ્લસ વન, ટુ તો કટિંગ થઈ ગયું છે અને અહીંયા એન એન પ્લસ વન કોમન લઈ લેવું, તો ટુ એન પ્લસ વન ભાગ્યા થ્રી, આ કોમનમાં ગયું ટુ કોમનમાં ગયું એટલે ખાલી થ્રી બચશે, એટલે વિદ્યાર્થી ઉકેલ આવશે તમારો એન એન પ્લસ વન બાય ટુ, અહીંયા ત્રણ થ્રી એન સ્ક્વેર થ્રી એન ટુ એન પ્લસ વન બાય સિક્સ, એટલે એન એન પ્લસ વન થ્રી એન સ્ક્વેર ફાઈવ એન પ્લસ વન ભાગ્યા બાર, અને અહીંયા વિદ્યાર્થી આપણો આ જે છે એસએન સરવાળો શ્રેઢી એ મળી જાય આપણને. વિદ્યાર્થી એક ભૂલ થાય છે મારી, લસા અહીંયા ત્રણ મળશે એટલે ત્રણ દુની છ આવશે. હવે વિદ્યાર્થીઓ આ પ્રશ્ન આપણો જે ગણ્યો એ સાચો આવ્યો કહેવાય. ચલો નેક્સ્ટ વિદ્યાર્થી પ્રશ્ન આવે છે ચોથો, પરીક્ષા લક્ષી મોસ્ટ આઈએમપી, આ જ સૂત્રનો ઉપયોગ પાછો થશે, જેમાં આપણે જોશું અંતિમ પદ વન ટુ થ્રી એક એક પદોને લઈ લેવાનું, એટલે વન ટુ થ્રીનું અંતિમ પદ આ જ રીતે જશે ટીએનથી
અને એમાં કિંમત ભરી દઈએ એટલે વિદ્યાર્થી એન આવશે. સેમ અહીંયા જોશો આ સેકન્ડ નંબર 2, 3, 4 નું અંતિમ પદ જે આવશે વિદ્યાર્થીઓ ટીએન, એ પ્લસ એન માઇનસ વન ડી, 2 + n-1 × 1 દેટ મીન્સ n+1. આ આખી સિરીઝ તમારે વિદ્યાર્થીઓ લઈ જવી પડે હવે દાખલા પર. એટલે એસએન આવશે તમારું સરવાળો સિગ્મા આર રનિંગ ટુ 1 to n અને અંતિમ પદ આવ્યું 1/r અને જોઈને, આ આવશે r+1 અને જોઈને, અને વચ્ચે છે ગુણ્યા એટલે આ આનું અંતિમ પદ હશે છેલ્લું પદ. ને હવે વિદ્યાર્થીઓ આને ડિઝોલ્વ કરવું થોડું ડિફિકલ્ટ છે એટલે મેં જરા એને સિમ્પલ વેમાં તમને બતાવીશ. જેટલું નીચે છે એટલું જ ઉપર લખી દઈએ આપણે r+1 r વચ્ચે માઇનસ, તો ટેલી કરશું આર અને આર કેન્સલ તો મળશે ખાલી 1 અને આના છેદમાં આ વિચારો હવે અને આના છેદમાં આને વિચારો, બે સેપરેશન્સ. પહેલું આવશે વિદ્યાર્થીઓ આના છેદમાં એટલે 1/r, અહીંયા આવશે r+1. હવે આપણે સિગ્મા આ જે છે સરવાળો એ મૂકવાની કોશિશ કરીએ છીએ વિદ્યાર્થી. આમાં મૂકીશ પહેલું મેં r=1, પછી 2 મૂકીશ આરની જગ્યાએ, પછી 3 મૂકીશ આમાં, પછી 4 મૂકીશ, એ રીતે મૂક્યા જ કરીશ તો એન સુધી જશે વિદ્યાર્થી અહીંયા n+1. હવે તમે સોલ્વ કરશો તો તમને દેખાશે હાફ હાફ કેન્સલ, 1/3 કેન્સલ, 1/4 કેન્સલ. જો અહીંયા બીજું પદ પહેલાં પદ હાથે ગયું તેમ પાછું અહીંયા કોઈ બીજું પહેલાં પદ હાથે જશે અને ફક્ત મળશે કેટલું 1 - 1/n+1. એક આ 1 વધશે, એક ત્યાંથી n+1 વધશે એટલે n+1 - 1 n+1. એટલે વિદ્યાર્થીઓ n/n+1 આપણા પ્રશ્નનો ઉકેલ ઇઝીલી વેથી વિદ્યાર્થીઓ આવી જાય. સો નેક્સ્ટ વિદ્યાર્થીઓ પ્રશ્ન આવે છે સરસ મજાનો 5 વર્ગથી લઈને 20 વર્ગ, અને પણ આ જ રીતે બતાવીશ કે 5, 6, 7, 8 - 20 લખશું નું અંતિમ પદ વિદ્યાર્થીઓ, એનું અંતિમ પદ આવશે TN થી, એ n-1d, એ છે 5, ડી છે તમારું 1 એટલે n+4, આ તમારું TN આવશે. મેં જાણી છે ને અંતિમ પદ અહીંયા તમને 20 લખવા ના પાડી છે, હવે એ પણ સમજાવીશ એ શું કહેવા માંગે છે. એટલે SN તમારું બનશે 5/6, 7 - 20 એમાં 20 વર્ગ આવી જાય છે. હજુ બી થોડું આગળ જામ તો અંતિમ પદ આવશે n+4 વર્ગ, તેમાં આપણે ખાલી આટલું જ ગણવાનું છે. એટલે વિદ્યાર્થીઓ તમારું SN આવશે સિગ્મા આર રનિંગ ફ્રોમ 1 to, અંતિમ પદ છે r+4 વર્ગ. હવે અહીંયા કેટલું લખીએ તો 20 થઈ જાય, તો આની સાથે તમારે કમ્પેર કરી દેવાનું 20 એટલે n=16, એ તમારું અહીંયા આવી જશે 16. ટેલી કરી દેવો 16 ને 4 = 20, અંતિમ પદ આવી ગયું અને આ છેલ્લું પદ તો છે જ, આપણે છેલ્લે સુધી નથી જવાના, 20 સુધીને જ જવાના છે. હવે આને ડિઝોલ્વ કરશું r=1/16 r² 8r 16, એટલે વિદ્યાર્થીઓ સિગ્મા r² 8 σr અને 16 σ1. એમાં પેલું સૂત્ર લાગશે પણ આપણી પાસે રહેશે r = 1 થી 16 અને 1 થી 16. હવે વિદ્યાર્થીઓ આપણે સૂત્ર મૂકવા માટે જઈ રહ્યા છીએ જેમાં આ રીતની સિરીઝ મને જોવા મળશે. r² એટલે આવેલું સૂત્ર n + 1 - 2n + 1/6, એમાં r = મૂકીશ મેં 16 મૂકીશ. એટલે વિદ્યાર્થીઓ અહીંયા 16 + 1 2 × 16 + 1/6 આ થઈ ગયું +8. હવે સિગ્મા આરને જોજો જેમાં આ સૂત્ર લાગશે n + 1/2 એટલે 16 + 1 / 2 અને અહીંયા વિદ્યાર્થી આવી જશે 16 σ1 વાળું n. બસ આને હું ડિઝોલ્વ કરી દઈશ એટલે આવશે 16 17 33 / 6, આ કટ થઈ જશે 2 8 = 64, 17 9 16 256. અહીંયા વિદ્યાર્થીઓ તમે થોડું કટિંગ કરી શકશો જેમ કે આ થશે 8 2 ની 16, 3 2 ની 6,
ત્રણ અગિયાર તારી તેત્રીસ એટલે ટોટલ આવશે તમારું 88 × 17 વત્તા 64 × 17 વત્તા 256 અને વિદ્યાર્થીઓ તમે કમ્પ્લીટ ગુણાકાર કેલ્સીથી કરી દેવો એટલે ઉકેલ આવી જાય જે વિદ્યાર્થીઓ તમને મળશે 2840 અને એ જ તમારું ટોટલ એસએન વિદ્યાર્થીઓ અહીંયા બતાવશે ચલો વિદ્યાર્થીઓ સેમ જ આગળ વધશું પ્રશ્ન નંબર 6 પર આમાં પણ આ જ બતાવીશ 3 6 9 ને વિદ્યાર્થીઓ એક સાથે લઈ લે એટલે 3 6 9 નું અંતિમ પદ વિદ્યાર્થીઓ ટીએનથી આવશે એ પ્લસ એન માઇનસ વન ડી એટલે 3 + d છે તમારું 6 ઓછા 3 3 એટલે 3 + 3n - 3 ટોટલ મળશે વિદ્યાર્થીઓ 3n સેમો બીજો નંબર જોજો 8 11 14 નું અંતિમ પદ એ જ જશે ટીએનથી આ જ રીતે અને આમાં પણ ઉકેલ બતાવી દઈશ તો એ છે વિદ્યાર્થીઓ તમારું કેટલું 8 ડી છે 11 - 8 યસ 3 એટલે 8 + 3n - 3 એટલે 3n + 5 આવશે ટોટલી 3n + 5 હવે આની અંતિમ પદની સિરીઝ જો બનાવી દઈએ તો વિદ્યાર્થી બનશે સિગ્મા આર રનિંગ 1 - 2 n જ જશે અનંત છે ને આવી જશે 3r પોલું આવી જશે 3r + 5 બસ આને અંદર ગુણાકાર મેલી દેવું એટલે આ રનિંગ 1 - 2 n 9r² 5 તારી 15r ઇન શોર્ટ 9 σr² 15 σr અને આ રનિંગ ફ્રોમ 1 - 2 n આ રનિંગ ફ્રોમ 1 - 2 n વિદ્યાર્થી આપણે મૂકી દઈશું હવે આ સૂત્ર પાછા જુઓ મેં ઓલરેડી લખ્યા જ છે તમારા માટે તમને ઇઝીલી દેખાઈ જશે એન એન પ્લસ વન 2n + 1/6 સેમ અહીંયા એન એન પ્લસ 1/2 ના અહીંથી વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા થોડું 3 3 3 2 કોમન કાઢી દઈએ એટલે કોમન નીકળશે ફક્ત કેટલું એન એન પ્લસ 1 3 પણ નીકળશે કારણ કે એ 15 છે એન એન પ્લસ 1 ભાગ્યા 2 અને 3 બી લઈ જ લીધું છે એટલે 3 n + 1/2 અહીંયા મળશે ખાલી 2n + 1 અહીંયા રહેશે 5 n + 1/2 તો લઈ જ લીધું છે ઇન શોર્ટ ઉકેલ આવી જવાનો 3n + 1 2n + 6/2 ને હવે વિદ્યાર્થીઓ આન્સર બે કોમન ભાગ્યા 2 આ 2 અને 2 કેન્સલ અને આ જ રહેશે તમારો ઉકેલ જે આપણા પ્રશ્નનો વિદ્યાર્થી મિત્રો ફાઇનલ અને ઇઝીલી ઉકેલ છે જો વિદ્યાર્થીઓ 7મા પ્રશ્ન પછી 8મો અને 9મો આપણે સોરી 6ઠ્ઠા પ્રશ્ન પછી 7મો અને 8મો કેન્સલ છે એટલે આપણે 9થી આગળ વધશું આમાં અંતિમ પદ આપી જ દીધું છે અને આપણે પૂછ્યું છે આનો સરવાળો એટલે વિદ્યાર્થીઓ તમે સરવાળો આ રીતે બનાવશો એસએન આ અંતિમ પદ છે શ્રેણીનું એનમું પદ એટલે અંતિમ પદ બનાવવાની જરૂર નથી ડાયરેક્ટ આપ્યું જ છે સિગ્મા આર સ્ક્વેર અને 2r આ રનિંગ ફ્રોમ 1 - 2 n બસ આને પછી ડિઝોલ્વ કરી નાખું આ રીતે આર રનિંગ 1 - 2 n આર રનિંગ 1 - 2 n એટલે આવી જશે સિગ્મા આર સ્ક્વેર સીધું ત્યાંથી જો ત્રીજા નંબરનું સૂત્ર એન એન પ્લસ 1 2n + 1/6 અને અહીંયા આવી જશે 2 - 1 2 - 2 2 - 3 2 - n અને આ શું છે સમગુણોત્તર શ્રેણી યસ વિદ્યાર્થી આ છે સમગુણોત્તર શ્રેણીમાં એ આવી જશે 2 આર આવી જશે 2² / 2 એટલે એસએન આવી જશે એ r² n r - 1 એકદમ ઇઝી સમ એ છે 2 2 - n - 1 2 - 1 એટલે 2 સાથે 2 - n - 1/1 આ વેલ્યુ આપણે અહીંયા ભરી દેશું એટલે આપણો ઉકેલ વિદ્યાર્થી આવી જશે n + 1 2n + 1/6 અને આનો ઉકેલ આવશે 2 × 2 - 1 અને અહીંયા વિદ્યાર્થીઓ આપણો આ પણ આન્સર 9માં ઇઝીલી આવી જાય ચલો વિદ્યાર્થીઓ નેક્સ્ટ 9માં પછી સેમ 10માં બી એવો જ છે
अंतिम पद आप टू एन माइनस वन नो वर्ग अने पूछे नो सरवाळो आपणे आज रीते जशू एस एन सिग्मा आर रनिंग वन टू एन अने आनु अंतिम पद छे टू आर माइनस वन नो वर्ग। हवे एक्सपांशन विद्यार्थी आवी जशे टोटली फोर आर स्क्वेर फोर आर अने प्लस वन आने हवे हूँ सॉल्यूशन्स में विद्यार्थी लई लेवु छुं एटले फोर सिग्मा आर स्क्वेर फोर सिग्मा आर अने वन की जगह सिग्मा वन आ पाछो सेम ज वन टू एन वन टू एन वन टू एन एटले आवी जशे तमारुं एन एन प्लस वन टू एन प्लस वन बाय सिक्स सीमिलरली एन एन प्लस वन बाय टू अने सीमिलरली एन बाय वन। विद्यार्थी अहींया थोड़ी गणतरी तमारे करवी पड़शे टू झा आ कट थई जशे टू थी आ थ्री थी अने हवे कॉमन उचकी लेवू। विद्यार्थी कॉमन देखाशे तमने फक्त एन आ बेमांथी कॉमन लेशो तो भी चालशे एन एन प्लस वन एन एन प्लस वन कॉमन लई लीधी बाकी रही जशे टू बाय थ्री टू एन प्लस वन एन एन प्लस वन कॉमन एटले फक्त टू अने आ एन छे ते एज इट इज विद्यार्थी चालशे એટલે ટોટલ મળશે તમને એન એન પ્લસ વન ફોર એન પ્લસ ટુ થ્રી ટુ જા સિક્સ ભાગ્યા ત્રણ વત્તા એમ આવી રીતે થશે। હજુ એક પ્રોસેસ થશે આમ એન એન પ્લસ વન ફોર એન માઇનસ ફોર પ્લસ એન અને આને બી તમે હજુ થોડું ડિઝોલ્વ કરવું હોય વિદ્યાર્થીઓ તો તમે કરી શકો છો એન કોમન કાઢીને એટલે ટોટલ આવશે તમારું એન કોમન એન પ્લસ વન ફોર એન માઇનસ ફોર ભાગ્યા થ્રી વત્તા એક અને આનો ઉકેલ તમારે વિદ્યાર્થીઓ કરવો પડે અહીંયા ફોર એન પ્લસ ટુ માઇનસ સિક્સ કરી નાખ્યું મેં અને માઇનસ ફોર થઈ જશે આમ એટલે ટોટલ ઉકેલ આવવાનો ફોર એન સ્ક્વેર એન માઇનસ ફોર વત્તા ત્રણ અને ભાગ્યા ત્રણ એટલે એન ફોર એન સ્ક્વેર આ કેન્સલ માઇનસ એક ભાગ્યા ત્રણ અહીંયા વિદ્યાર્થીઓ આપણો આ પ્રશ્નનો ઉકેલ બે અવયવમાં જોવા મળશે એક તો ટુ એન પ્લસ વન એક ટુ એન માઇનસ વન ભાગ્યા થ્રી અહીંયા વિદ્યાર્થીઓ આપણો દસમો પ્રશ્ન બી ઇઝીલી આવી જાય। ચલો વિદ્યાર્થીઓ નવ પોઈન્ટ ચાર પૂરું થયા પછી હજુ એક ટોપિક આવે છે નાનકડો અનંત પદો સુધી સરવાળો શોધો। વિદ્યાર્થીઓ અનંત પદો બી ઇઝી જ છે આપણે જવાનું છે સમગુણોત્તર શ્રેણી માટે એ વન આર આવી જશે ટી ટુ ભાગ્યા ટી વન એટલે વન બાય થ્રી ભાગ્યા વન વિદ્યાર્થીઓ વન બાય થ્રી આ આવશે લેસ દેન વન અનંત છે એટલે ઇન્ફિનિટી છે બસ અહીં એક વસ્તુ ધ્યાન રાખવાની છે સૂત્ર આપણે મૂકશું આ જ એ વન માઇનસ આર ઇઝ ટુ એન વન માઇનસ આર બસ અહીંયા એક ફરક રહેશે ઇન્ફિનિટી પદ સુધી જો લેસ દેન વન જતું હોય એટલે લખવાનું કે જો આર લેસ દેન વન તો આર ઇઝ ટુ એન ટેન્સ ટુ ઝીરો થઈ જશે કારણ એકના છેદમાં એક જો ઓછાનો મોટો નંબર હોય ઇન્ફિનિટી સુધી તો આ નંબર આગળ જતાં શું થઈ જશે ઝીરો થઈ જશે એટલે તમારું ખાલી એસએન મળવાનું કેટલું એ વન માઇનસ ઝીરો બાય વન માઇનસ આર હવે એમાં એન મૂકી દેવું આર મૂકી દેવું એટલે તમારો ઉકેલ આવી જશે વિદ્યાર્થીઓ થ્રી બાય ટુ સેમ એવો જ બીજો એક નંબર છે પ્રશ્ન સિમિલરલી સિક્સ ટ્વેલ્વ ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફોર ડેસ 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 આ જ દિશામાં વિદ્યાર્થીઓને પણ હું લઈ જઈશ જેમાં આવશે એ સિક્સ આર આવશે બાર ભાગ્યા છ આ ભાગ્યા આ જે આવશે તમારા માટે કેટલું એક્ઝેક્ટલી વિદ્યાર્થીઓ પોઈન્ટ ટુ અને પોઈન્ટ થ્રી સાથે મૂલ્ય આવશે એનું। ચલો વિદ્યાર્થીઓ એ ભૂલથી લખાઈ ગયું છે વન પોઈન્ટ ટુ છે એકચ્યુઅલી એટલે વન પોઈન્ટ ટુ આવશે ઇટ મીન્સ તમારું ટ્વેલ્વ ભાગ્યા દસ આવશે અહીંયા હવે કેન્સલ થશે આ ટુ એટલે વન બાય ફાઈવ અને એ બી આવી જશે લેસ દેન વન એટલે આમાં પણ વિદ્યાર્થીઓ સૂત્ર આ જ રહેશે એસએનનું એ વન માઇનસ આર ઇઝ ટુ એન વન માઇનસ આર અહીં લખી દેવાનું કે જો આર લેસ દેન વન તો આર ઇઝ ટુ એન તમારા માટે શું થઈ જશે ઝીરો થઈ જશે ઇન શોર્ટ તમને મૂલ્ય મળી જશે એસએન એ વન માઇનસ ઝીરો ભાગ્યા વન માઇનસ આર અને અહીં વિદ્યાર્થી મિત્રો આપણે ખાલી કિંમત જ મૂકવાની રહેશે બાકીનો તમારો ઉકેલ એકદમ ઇઝીલી આમાં બી આવી જશે। ચાલો એ છે છ આર છે વન બાય ફાઈવ ઇટ મીન્સ સિક્સ આવી જશે વિદ્યાર્થીઓ ફોર બાય ફાઈવ એટલે ફાઈવ બાય ફોર ટોટલ આવી જશે થ્રી થ્રી ઝા થ્રી ટુ ઝા
એટલે 15/2 વિદ્યાર્થીઓ આ પ્રશ્નનો ઉકેલ તમારો આવી જાય. ચલો વિદ્યાર્થીઓ નેક્સ્ટ આગળ વધીશ. આ જ દિશામાં ત્રીજો પ્રશ્ન જે છે 5 20/7 80/49 ડેસ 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 સેમ જ જશે. આ બી પહેલું આવશે એ પ્રથમ પદ આ રેશિયો 20/7 સાથે 5 વિદ્યાર્થીઓ 5 × 20 4/7 1 સૂત્ર આ જ રહેશે એસએનનું. એ 1 - r^2 1 - r એમાં એ આવી જશે 0 બ્રેકેટમાં લખી દેવાનું કે જો આપણી પાસે r < 1 તો r^2 → 0 થઈ જશે. ઇન્ફિનિટી સુધી જવાનું છે ને એટલે એ છે વિદ્યાર્થીઓ 5 આર છે તમારું 4/7 ઇન શોર્ટ આવશે 3/7 1 - 4/7 3/7 ઇટ મીન્સ 7 × 5 = 35/3 અહીંયા વિદ્યાર્થીઓ તમારો આ પ્રશ્ન પણ ચોથો ઇઝીલી થઈ જાય. નેક્સ્ટ આગળ વધીશ એમાં પાંચમો સમ આઈ મીન ચોથો સમ અનંત પદો સુધી વિદ્યાર્થીઓ તમારે ગણતરી બતાવવાની છે. -3/4 3/16 -3/64 --- સેમ જ જશું. અનંત પદોમાં આ ઇન્ફિનિટી છે એ આવી જશે આર આવી જશે વિદ્યાર્થીઓ 3/16 - -3/4 બસ એને ડિઝોલ્વ કરી લાખો 4/3 ને આ 3 કેન્સલ 4 કેન્સલ < 1 એટલે ડાયરેક્ટ સૂત્ર મૂકી દેજો એસએનનું a/1 - r એ છે આર બી રેડી જ છે વિદ્યાર્થીઓ એટલે ટોટલ આવશે -3/4 1 + 1/4 - 5/4 કેટલું ઇઝી છે જો -3/5 આવશે જે પણ વિદ્યાર્થીઓ આપણા પ્રશ્નનો ઉકેલ અહીંયા આવી જશે. નેક્સ્ટ પાંચમો એ બી આ જ સિદ્ધાંતથી લઈ જઈશ તમને સાબિત કરવા કીધું છે 3 ½ 1/4 1/8 = 3 જવાનું આ જ રીતે છે ઇન્ફિનિટી. યસ પહેલાં આપણે લખશું આની માટે 1/2 1/4 1/8 જે છે એ તમારા માટે શું થઈ જશે ખબર 1/2 + 1/4 + 1/8 ઇન્ફિનિટી થઈ જશે. એ બી સમગુણોત્તર જ છે એ આવી જશે 1/2 આર આવી જશે 1/4 / 1/2 ઇટ મીન્સ વિદ્યાર્થીઓ આવશે ઓનલી 1/2 એટલે એસએન આવી જશે તમારું a/1 - r એટલે 3 ની પાવરમાં વિદ્યાર્થીઓ આટલું ચાલશે a/1 - r એ છે તમારું 1/2 1 - 1/2 ઇટ મીન્સ 3 ½ / 1/2 3 ½ ઇન શોર્ટ વિદ્યાર્થીઓ આ બી આપણને જોવા મળ્યું કેટલું 3. ચલો વિદ્યાર્થીઓ આગળ વધીએ સ્વાધ્યાયનો છઠ્ઠો પ્રશ્ન જે પરીક્ષા લક્ષી આઈએમપી છે અને તમે મોસ્ટ આઈએમપીની લિસ્ટમાં વિદ્યાર્થીઓ રાખશો. માન એ < 1 માન બી < 1 અને એક્સ વાય અને પેલું સાબિત કરવાનું છે. પહેલાં આપણે એક્સની વાત કરીશું 1 a² અનંત તો જવાનું આ જ રીતે પ્રથમ પદ કેટલું 1 રેશિયો આવશે એ અને અહીંયા વિદ્યાર્થીઓ કીધું છે < 1 છે યસ માટે એસએન આવશે ઇન્ફિનિટી પદ સુધી a/1 - r એ છે તમારું 1 ને r છે a એટલે આ તમારું એક્સ બરાબર આવી જશે 1/1 - a અહીંથી વિદ્યાર્થીઓ તમારે આ એક્સની પદમાં કિંમત છૂટી પાડવાની રહેશે જે આપણે અલગથી નેક્સ્ટ સ્ટેપમાં વિદ્યાર્થીઓ છૂટી પાડશું. સેમ એઝ અહીંયા જોશું હવે નેક્સ્ટ y = 1 b² ઇન્ફિનિટી અહીં બી આવશે એસએનનું પદ a/1 - r a₁ અને r આવી જશે b આના જેવું જ થવાનું છે એટલે આવી જશે y = 1 - b. હવે જે મેઇન્સ કામ છે તે ડાબી બાજુ 1 ab² b² ઇન્ફિનિટી વિદ્યાર્થી અહીંયા તમને એ બીની વેલ્યુ સેપરેટ કરવી પડશે આને બી સેમ જ એસએન લાગશે a/1 - r આપણે કેપિટલ લેશું એ કેટલું છે 1 r કેટલું આવશે એ બી અને એ બી ઇન્ફિનિટી સાથે જ જશે આ મૂલ્ય અહીંયા લખાશે વિદ્યાર્થીઓ
હવે તમારે અહીંથી છૂટું પાડવું પડે એ ને, એટલે વન માઇનસ એ વન બાય એક્સ, આને એક્સચેન્જ કરી નાખ્યા એટલે વન માઇનસ વન બાય એક્સ એ, એટલે એક્સ માઇનસ વન બાય એક્સ વિદ્યાર્થીઓ એ આવશે. તે જ રીતે અહીંયા તમને મળશે બી, કેટલું વાય માઇનસ વન બાય વાય, આમ એ બધું એ મૂકી દે, એટલે વન ઓપોન વન માઇનસ અહીંયા એ ને અહીંયા બી, એ છે તમારું એક્સ માઇનસ વન બાય એક્સ, આ છે વાય માઇનસ વન બાય વાય. એકચ્યુઅલી બેની કિંમત મેં બનાવી ઇન્ફિનિટીવાળી અને પછી હવે એને સોલ્વ કરી દઈશ, એટલે લસા આવી જશે વિદ્યાર્થીઓ, આવશે એક્સ વાય માઇનસ એક્સ માઇનસ વાય પ્લસ વન ભાગ્યા એક્સ વાય, આમ ને એને તમે લસા લેશો અરેન્જ કરશો એટલે પેલો ઉકેલ આવી જ જવાનો. ઇન શોર્ટ મળશે તમને એક્સ વાય ઉપરના પદમાં એક્સ વાય ઓછા એક્સ વાય પ્લસ એક્સ પ્લસ વાય માઇનસ વન, આ કેન્સલ, અને આ જ રહેશે ઉકેલ એક્સ વાય અપોન એક્સ પ્લસ વાય માઇનસ વન. આ ઉકેલ વિદ્યાર્થીઓ તમારો અહીંયા સાબિત થાય છે. વિદ્યાર્થીઓ અહીંયા આપણો આ છઠ્ઠો ક્વેશ્ચન્સ પણ પૂરો થાય છે. ચલો વિદ્યાર્થીઓ, અહીંયા છઠ્ઠા પ્રશ્ન સાથે આપણો આ પાઠ પૂરો થાય છે અને આ ચેપ્ટર પણ પૂરું થાય છે. વિદ્યાર્થીઓ આગળના જે નેક્સ્ટ પાઠ છે એ બધો પાઠ આપણો કેન્સલ છે એટલે સમજાવવામાં નથી આવતો. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું વિદ્યાર્થીઓ નવા ચેપ્ટર સાથે. બાય બાય.